નમસ્તે મિત્રો, વેલકમ ટુ માય ચેનલ. હું છું મૌલિક પંચાલ. વિદ્યાર્થી મિત્રો, એક એનાઉન્સમેન્ટ કરી રહ્યો છું. લગભગ ઘણા બધા વિદ્યાર્થીઓએ મારા લેક્ચર્સને જોયું હોય તો એમાં એનાઉન્સમેન્ટ આ લગભગ સાંભળેલું હશે, પણ તેમ છતાં બી આપણે કાલથી આ કોર્સ શરૂ કરવા જઈ રહ્યા છીએ, એટલે એનાઉન્સમેન્ટ આજે ફરી એકવાર જાહેરાત કરી દઉં છું બેટા, કે આપણે નીટ ક્રેશ કોર્સ જે છે એ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જે 21 તારીખથી શરૂ થઈ રહ્યો છે. 21/4/2022 થી, મતલબ કે આવતીકાલથી આ કોર્સ શરૂ થઈ રહ્યો છે. બરોબર, અહીંયા મેં લખ્યું છે કે બેચ સ્ટાર્ટ ફ્રોમ 21/4/2022, મતલબ કે 21 એપ્રિલ 2022 થી આ કોર્સ શરૂ થઈ રહ્યો છે, જેમાં આ નીટના ક્રેશ કોર્સમાં તમને આજે ટોટલ ઇન્ફોર્મેશન હું આપવા માટે આજે આવ્યો છું. બરોબર, મેં વિડીયો તો ઓલરેડી બનાવેલો જ છે, પરંતુ આજે મારે બધી જ ઇન્ફોર્મેશન આ કોર્સ રિગાર્ડિંગ આપી દેવાની છે, કે આ રીતનો આપણો કોર્સ રહેશે, આ રીતના આપણા લેક્ચર્સ લેવાશે, અને બધી ટોટલી ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આગળ હું પ્રોવાઈડ કરવાનો છું અત્યારે. બરોબર, તો વિડીયો બેટા પહેલા તો છેલ્લે સુધી જોજો, અને જેને પણ તમારા ફ્રેન્ડ સર્કલ હોય, તમારા મિત્ર હોય, બરોબર, સ્કૂલનું કોઈ ગ્રુપ હોય, એમાં બધી જ જગ્યાએ આ વિડીયોની લિંક શેર કરી દેજો, અને એમને કહેજો કે જેને પણ નીટમાં ટાર્ગેટ હોય 340+, આટલો ટાર્ગેટ માનીને ચાલતા હોય તો આ કોર્સમાં 100% જોઈન્ટ થઈ જાય. કારણ કે એટલી ગેરંટી હું લઈશ બેટા, કે હું મહેનત કરાવું એવી રીતે મહેનત કરો, દેન જેટલી એક્ઝામ્સ લઉં છું એ એક્ઝામ્સ રેગ્યુલર આપો, રેગ્યુલર વર્કશીટ સોલ્વ કરો, તો 110% તમે આ સ્કોર કરી શકો છો. પણ રેગ્યુલર લેક્ચર્સ જોઈન કરવા પડે, રેગ્યુલર લેક્ચર્સ તમારે જોવા પડશે, રેગ્યુલર એક્ઝામ્સ આપવી પડશે, તો બધું જ શક્ય છે, કશું જ અશક્ય નથી. બરોબર છે, તો પહેલા તો આની ઇન્ફોર્મેશન આપી દઉં કે ટોટલ આપણા આમાં લેક્ચર્સ જે છે એ 17 જુલાઈએ તમારી નીટની એક્ઝામ છે ત્યાં સુધીના લેક્ચર્સ રહેશે. એટલે ઇન શોર્ટ 21 તારીખથી લઈને 17 જુલાઈ સુધી બધા જ લેક્ચર રહેશે. ડેઈલી લેક્ચર રહેશે. બીજી વસ્તુ, બરોબર, લેક્ચર બધા જ ડેઈલી રહેશે. 2 કલાકના લેક્ચર રહેશે આપણા, કારણ કે હવે આપણી પાસે સમય બહુ જ ઓછો છે એટલા માટે. બરોબર, 8 થી 10 નો ટોટલ લેક્ચર રહેશે, રાત્રે 8 થી 10 PM. બરોબર, ફિક્સ ટાઈમ છે, નો ચેન્જ ઇન ટાઈમ. બરોબર છે, 8 નું થોડુંક આગુ પાછું થઈ શકે, મતલબ કે 8 થી 10 છે તો 10 થી થોડુંક લેટ પણ થઈ શકે છે. બરોબર, કારણ કે જે બી ટોપિક આપણે પકડ્યો હોય તો એ ટોપિક જ્યાં સુધી કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી એ લેક્ચર્સ જે છે કન્ટિન્યુ રહેશે. એટલે 10 થી થોડુંક 10:15 કે 10:30 કે 11 પણ થઈ શકે, જે થાય તે. બરોબર, એટલે ટોટલ આવી રીતે 2 કલાકનો આપણો લેક્ચર્સ જે છે એ રહેશે, જેમાં શેડ્યુલ કંઈક આ રીતનું છે બેટા, થોડુંક જે સમજાવી દઉં તમને. ફર્સ્ટ 8 થી 9 માં, ફર્સ્ટ 8 થી 9 PM નો જે આપણો ટાઈમ છે, એમાં આપણે શું ચલાવીશું, તો એમાં જે પણ ચેપ્ટર લીધું હોય, લાઈક એક્ઝામ્પલ આપણે લઈએ કે પહેલું ચેપ્ટર આપણે લીધું છે, બરોબર, તો પહેલા ચેપ્ટરના જે પણ થિયરી બેઝિસ પર એમસીક્યુઝ જે પૂછાઈ શકવાની સંભાવના હોય, બરોબર, જે બી એમસીક્યુ પૂછાઈ શકવાની સંભાવના હોય, જે પણ એમસીક્યુ પૂછાય એવા હોય, જે પીવાયક્યુ માં આવી ગયેલા હોય, એ બધા તમને જણાવીશ કે આ રીતના અહીંયાથી પ્રશ્ન નીકળી શકે, આવી રીતે પૂછાઈ શકે, એ બધું તમને ત્યાં આગળ હું જણાવીશ. બરોબર, અને ત્યારબાદ જે પણ આપણે પહેલું ફર્સ્ટ ચેપ્ટર લીધું છે, તો ફર્સ્ટ ચેપ્ટરમાંથી જે પીવાયક્યુઝ પૂછાઈ ગયા છે, પ્રીવિયસ યર ક્વેશ્ચન્સ, એ પીવાયક્યુઝ જે છે આપણે એ જ લેક્ચરમાં 9 થી 10 માં સોલ્વ કરીશું. બરોબર, એ આપણે સોલ્વ કરીશું 9 થી 10 માં. અને ત્યારબાદ જો કદાચ હજી ટાઈમ વધે છે આપણી પાસે, તો હજી મારી પાસે અમુક વર્કશીટ જે છે બનાવેલી છે, જે એનસીઈઆરટી ની લાઈન ટુ લાઈન એમસીક્યુઝ જે છે મેં કાઢેલા છે. બરોબર, તો એનસીઈઆરટી ની લાઈન ટુ લાઈન, બરોબર, એ પણ આપણે સોલ્વ કરીશું. એનસીઈઆરટી ની લાઈન ટુ લાઈન એમસીક્યુઝ મેં કાઢેલા છે, બરોબર, એ પણ આપણે સોલ્વ કરીશું. અને એની સાથે સાથે બીજી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ બેટા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, થોડુંક ધ્યાન રાખી લેજો બેટા. ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે બેટા કે આ તો એમસીક્યુઝ તો બરોબર છે, બટ એની સાથે સાથે તમને કદાચ ખ્યાલ હોય તો લેબ મેન્યુઅલ પણ આવે છે, જે તમને ખ્યાલ હશે જ. અને લેબ મેન્યુઅલ ની સાથે સાથે એનસીઈઆરટી ની એક્ઝામ્પલર પણ આવે છે, અને આ બંનેના એમસીક્યુઝ પણ આપણે સોલ્વ કરીશું. બરોબર, એટલા માટે કરવા જરૂરી છે બેટા, કારણ કે આ વર્ષે ગુજસેટ 2022 માં લેબ મેન્યુઅલ માંથી 2 ક્વેશ્ચન્સ જે છે એ પૂછાઈ ગયા. તમને ખ્યાલ હશે જે વસ્તુ, એટલા માટે એ વસ્તુ કરવી ઇમ્પોર્ટન્ટ છે. અને એનસીઈઆરટી ની એક્ઝામ્પલરમાં પણ એમસીક્યુઝ જે છે બહુ જ સરસ આપેલા છે, તો એ પણ કરવા જરૂરી છે. વધારે નથી, ચેપ્ટર વાઇઝ 10 કે 15 એમસીક્યુઝ છે, ચેપ્ટર વાઇઝ 10 થી 15 એમસીક્યુઝ છે, તો એ પણ કરવા જરૂરી છે.
બરોબર, તો એ પણ હું સોલ્વ કરાવીશ. કારણ કે લાસ્ટ યર નીટમાં પણ એક પ્રશ્ન સપક્ષ પરાગરજ વાળો પૂછાઈ ચુક્યો હતો, જે લેબ મેન્યુઅલમાંથી છે. એટલા માટે એ થોડુંક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, તો એ પણ આપણે થોડુંક ધ્યાન દોરીશું એના તરફ, એટલે એ પણ લઈ લઈશું. હવે તમને આખું પ્લાનિંગ બતાવી રહ્યો છું બેટા, થોડુંક ધ્યાનથી જોઈ લેજો. આખું મારું પ્લાનિંગ જે છે એ બતાવી રહ્યો છું. ફર્સ્ટ મેં તમને લેક્ચર્સનો ટાઈમ કહી દીધો બેટા, 8 થી 10 નો ટાઈમ રહેશે આપણો. ડેલી ઓનલાઈન લાઈવ લેક્ચર્સ રહેશે. 8 થી 9 માં પ્રકરણ આધારિત જે એમસીક્યુઝ ની સમજૂતી આપવામાં આવશે એ છે, અને 9 થી 10 માં પ્રીવિયસ યરના ક્વેશ્ચન્સ અને અન્ય કેટલાક અગત્યના પ્રશ્નો સમજાવીશ. જેવો લેક્ચર્સ આપણું કમ્પ્લીટ થાય છે, તરત જ તમને એ લેક્ચર્સને અનુરૂપ વર્કશીટ આપવામાં આવશે. જે પણ આપણે ચેપ્ટર કવર કર્યું હોય તો એ કવર અપ ચેપ્ટરની વર્કશીટ આપીશ, જેમાં વર્કશીટમાં 100 થી લઈ અને અનલિમિટેડ એમસીક્યુઝ હશે. મેક્સિમમ 100 હશે, એનાથી ઓછા નહીં હોય, એનાથી વધારે જ હશે. બરોબર, હા, કોઈ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે જેવું કે જીનેટિક્સના ચેપ્ટર છે, તો એમાં મેં 950 એમસીક્યુઝ લીધા છે પર ચેપ્ટર. 950 છે પર ચેપ્ટરની વાત કરું છું, હો, પર ચેપ્ટર. બરોબર, તો આવા ઘણા બધા એમસીક્યુઝ ને બધું મેં લીધેલું છે, જે હું તમને પ્રોવાઈડ કરીશ આ કોર્સમાં. દેન વાત કરું તો એક્ઝામ ટાઈમ આપણો આમાં ફિક્સ રહેશે બેટા. 10 થી 11 નો ટાઈમ રહેશે મોર્નિંગમાં. સવારે 10 થી 11 ફિક્સ ટાઈમ છે. બરોબર, જ્યારે બી જે બી એક્ઝામ ગોઠવું એનો ફિક્સ ટાઈમ છે 10 થી 11. તમે કહેશો સર આની ફીસ શું? હવે એ પહેલા કહો, પછી કોર્સની વાત કરીએ, એમાં જોડાવું કે ના જોડાવું. ફીસ બેટા માત્ર અને માત્ર 2000 રૂપીસ છે. ઓનલી 2000 છે. બરોબર, અને જે ક્યાં સુધી, તો કે માત્ર અને માત્ર 30 તારીખ સુધી જ. આમ તો 21 તારીખ સુધી જ હતું, પરંતુ ઘણા બધા પેરેન્ટ્સની અને વિદ્યાર્થીઓની ડિમાન્ડ છે કે સર આ થોડું એક્સટેન્ડ કરો, કારણ કે અમે અમારા ફ્રેન્ડ્સને પણ કહી રહ્યા છે, તો એ થોડાક પાછળથી જોઈન થાય એવા છે, એકાદ બે સેશન જોશે અને પછી જોઈન થાય છે, એવું કંઈક છે. તો એ રીઝન્સથી મારે આ 30 તારીખ કરવી પડી છે. તો માત્ર ને માત્ર 30 તારીખ સુધી જ આ 2000 અવેલેબલ છે. ત્યારબાદ આ કોર્સની પ્રાઇસ થોડી ઇન્ક્રીઝ થઈ જશે, અને એકચ્યુઅલીમાં અત્યારે ઓફર ચાલી રહી છે. બરોબર, એટલા માટે આ 2000 પ્રાઇસ છે. ત્યારબાદ આ પ્રાઇસ જે છે 4900 થઈ જશે, મતલબ કે 5000 સમથિંગ થઈ જશે. હવે તમે કહેશો સર આ કોર્સમાં જોઈન કેમનું થવું, એની ઇન્ફોર્મેશન આપી દઉં. ચલો, ફર્સ્ટ આ કોર્સમાં જોઈન થવા માટે બેટા પ્લે સ્ટોર એપ્લોન કરો, પ્લે સ્ટોર ઓપન કરો. પ્લે સ્ટોર ઓપન કર્યા પછી એમાં સર્ચ મારો સાર્થક બાયોલોજી ઇન્સ્ટિટ્યૂટ. સર્ચ કરો અને એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. જેવી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો, લોગિન કરી લો. લોગિન કર્યા પછી એમાં નીચે એક સ્ટોર નામનો ઓપ્શન આવશે. આમ બોક્સ કરેલું હશે અને એમાં લખેલું હશે સ્ટોર. બરોબર, તો જેવું તમે આ સ્ટોર બટન પર ક્લિક કરો છો, તરત જ તમને એક ફર્સ્ટ કોર્સ બતાવશે, નીટ ક્રેશ કોર્સ 2022 સમથિંગ કરીને. બરોબર, તો એ કોર્સ ઓપન કરો. જેવો કોર્સ ઓપન કરો છો, ત્યાં આગળ નીચે લખ્યું હશે કે પે 2000 રૂપીસ કે સમથિંગ એવું કંઈક છે. તો એ તમે એની ઉપર પે નું બટન દબાવો, પેમેન્ટ કરો, ધેન ઓન ધ સ્પોટ તમે જોઈન થઈ જશો. બરોબર, અને તમારો ટાર્ગેટ 340 પ્લસ નો હોય તો અવશ્ય જોઈન થઈ જવું. બરોબર છે, કારણ કે આપણું લાસ્ટ એનું નીટનું રિઝલ્ટ પણ તમને જણાવી દઉં બેટા, કે 615 હતા. લાસ્ટ યર નીટનું રિઝલ્ટ મેં મૂકેલું છે, કોમ્યુનિટી ટેબમાં ચેક કરી શકો છો. રિઝલ્ટ જ મૂકેલું છે આખું, એ સ્ટુડન્ટનું રિઝલ્ટ જ મૂકેલું છે મેં. 615 હતા. બરોબર છે, એ તમે રિઝલ્ટ ચેક કરી શકો છો. આપણું નીટ 2021 નું રિઝલ્ટ છે, અને એ સ્ટુડન્ટને લગભગ 340 કે 345 સમથિંગ છે બાયોલોજીમાં. ખાલી બાયોલોજીની વાત કરી રહ્યો છું બેટા, બીજો કોઈ સબ્જેક્ટની વાત નથી કરી રહ્યો. 340 અરાઉન્ડ છે લગભગ માર્ક. ચેક કરી શકો છો, રિઝલ્ટ મેં મૂકેલું છે. બરોબર, હવે તમને પ્લાનિંગ આખું જણાવી દઉં બેટા. પ્લાનિંગ કંઈક આવી રીતનું છે કે સૌથી પહેલા જોઈ શકો છો, 21 તારીખથી જે કોર્સ ચાલુ થવાનો છે, એમાં ફર્સ્ટ હું લેવાનો છું 12th. એનું પણ એક રીઝન્સ છે. 12th એટલા માટે રહી રહ્યો છું કે હમણાં તમે બોર્ડની એક્ઝામ આપી, બોર્ડ પત્યું પછી ગુજસેટની એક્ઝામ આપી, એટલે તમારું 12th બહુ પાવરફુલ હશે. બરોબર છે, સો એ રીઝન્સથી 12th લઈ લઉં છું. 12th ના ફર્સ્ટ જે 4 ચેપ્ટર છે, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, ઈઝી ચેપ્ટર્સ છે અને ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, કે જે નીટનો યુનિટ 1 છે, નીટનો 12th નો યુનિટ નંબર 6 ઇન શોર્ટ. બરોબર, એ છે. તો એ આપણે પહેલા કવર અપ કરીશું, જેથી તમારામાં થોડો કોન્ફિડન્સ બિલ્ડઅપ થશે. અને તમારામાં થોડો કોન્ફિડન્સ બિલ્ડઅપ થઈ જશે ને, પછી તમને 11th ભણવાની બહુ મજા આવશે, બહુ જ મજા આવશે. બરોબર છે, તો એ થોડુંક આપણે કવર અપ કરી લઈશું. બરોબર છે, અહીંયા થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, અહીંયા 11th આવશે. બરોબર, એટલે ફર્સ્ટ થોડુંક 12th લઈ લઈશું. જેવું 12th નું આપણું પતે, ઓન ધ સ્પોટ આપણી મોક ટેસ્ટ રહેશે. ફર્સ્ટ મોક ટેસ્ટ, અહીંયા આગળ બી થોડીક એરર છે, ફર્સ્ટ મોક ટેસ્ટ આવશે. ફર્સ્ટ મોક ટેસ્ટ કમ્પ્લીટ થાય
દેન ઓન ધ સ્પોટ તમારું રિઝલ્ટ પણ તમે જોઈ શકશો. ફર્સ્ટ મોક ટેસ્ટ 12th ના 1 થી 4 ચેપ્ટરની રહેશે, બરોબર. પછી 11th નો આ રીતે કોર્સ ચાલુ થશે. 11th ના બધા જ જોઈ શકો છો તમે, બધા કન્ટિન્યુઅસ છે. 1 થી જેટલા 22 ચેપ્ટર બધા જ કન્ટિન્યુ છે. અને કેટલા એના લેક્ચર્સ થશે એ ચેપ્ટરના અને કઈ ડેટ થી કઈ ડેટ સુધી એ પતી જશે એ પણ મેં અહીંયા આગળ લખેલું છે, જેથી તમે તમારી રીતે પ્રિપેરેશન પણ કરી શકો છો, બરોબર. બીજી વસ્તુ બેટા, જે પણ જોઈન થઈ ગયા છે, જે પણ સ્ટુડન્ટ જોઈન થઈ ગયા છે, જેને બાકી છે, બધા જ માટે એક ઇન્ફોર્મેશન આપી દઉં છું કે આ કોર્સ માત્ર અને માત્ર બાયોલોજી વિષયનો છે, બરોબર. બીજી વસ્તુ બેટા કે આ જેટલી પણ મોક ટેસ્ટ ગોઠવું છું બધી પ્યોર એનસીઆરટી રિલેટેડ એમસીક્યુઝ આવશે. એક પણ પ્રશ્ન બહારનો આવશે નહીં. બધા 90 એમસીક્યુઝ ના પેપર રહેશે. જેમ સેમ નીટમાં પેટર્ન હશે, બધા 90 એમસીક્યુઝ ના પેપર હશે. જો શક્ય હશે તો લાસ્ટમાં હું જે ફૂલ કોર્સની એક્ઝામ ગોઠવવાનો છું એ બધી ન્યૂ પેટર્ન વાઇઝ ગોઠવી દઈશ. હાલ આ મોક ટેસ્ટ જે ગોઠવી રહ્યો છું એ ફૂલ કોર્સની 90 એમસીક્યુઝ ની રહેશે, બરોબર. અને પછી આ આખું તમે શેડ્યુલ જોઈ શકો છો. આ શેડ્યુલ હું ટેલિગ્રામમાં મૂકી દઉં છું, તમે ત્યાંથી બેટા ચેકઅપ કરી શકો છો, બરોબર. આખું શેડ્યુલ હું ટેલિગ્રામમાં મૂકી દઉં છું. પછી જો 11th ની ટોટલ 3 એક્ઝામ મેં ગોઠવી છે ફૂલ કોર્સની. પછી એ જ રીતે 12th ની ફૂલ કોર્સની 3 એક્ઝામ્સ ગોઠવી છે. ઓનલી 11th, ઓનલી 12th, બરોબર. અને ધેન એ કમ્પ્લીટ થાય પછી જોઈ શકો છો મોક ટેસ્ટ લગભગ 10 કે 15 જેવી ગોઠવી છે, બરોબર. અને એ લગભગ છેલ્લી 3 જુલાઈ સુધી ગોઠવી છે. તમે કહેશો સર નીટ તો 17 જુલાઈએ છે, પણ નીચેનો સેન્ટેન્સ વાંચો બેટા. જેમ જેમ પ્રકરણ પૂરા થાય તેમ તેમ પ્રકરણ આધારિત એક્ઝામ લેવામાં આવશે કે જે આમાં મેં એક પણ નથી બતાવેલી. જેમ જેમ ચેપ્ટર કમ્પ્લીટ થાય હું તમને આગલા દિવસે કહી દઈશ કે કાલે આ ચેપ્ટરની એક્ઝામ આપી દેવાની. એક્ઝામ 50 એમસીક્યુ રહેશે ચેપ્ટર વાઇઝ. ચેપ્ટર વાઇઝ 50 એમસીક્યુ રહેશે અને 50 એમસીક્યુ ની તમારે એક્ઝામ આપવાની છે, બરોબર. એ કમ્પ્લીટ થાય ધેન સમજો બેટા, થોડુંક ધ્યાન રાખજો અહીંયા આગળ કે 3 જુલાઈ એ આપણી એક્ઝામ સ્ટોપ થતી નથી. ક્યાં સુધી કન્ટિન્યુ રહેશે? નીટની પરીક્ષા પૂરી ન થાય ત્યાં સુધી મોક ટેસ્ટ રહેશે. મેં અહીંયા આગળ પોઈન્ટ કરીને લખેલું જ છે. અને એ કઈ એક્ઝામ? જે ફૂલ કોર્સની એક્ઝામ છે બધી જ ન્યૂ પેટર્ન વાઇઝ રહેશે. ટોટલી બધી જ એક્ઝામ ન્યૂ પેપર પેટર્ન વાઇઝ એક્ઝામ રહેશે. જે તમારી 100 એમસીક્યુઝ છે ને ન્યૂ પેટર્ન, 50 અરે ટોટલ 50 50 બોટનીમાં અને 50 જે છે એ ઝૂલોજીમાં. મતલબ કે 35-15 જે સેક્શન એ અને સેક્શન બી માં છે ને, બસ એ જ રીતની આ એક્ઝામ્સ રહેશે, બરોબર. આ આખો શેડ્યુલ હું ટેલિગ્રામમાં અપલોડ કરી દઉં છું બેટા, ત્યાં આગળથી તમે ચેક કરી શકો છો. અને જેને પણ કોર્સમાં જોઈન થવું હોય તે વહેલી તકે જોઈન થઈ જાય. આવતીકાલે રાત્રે 8 થી 10 માં લેક્ચર છે, બરોબર. તો એક પણ તમારો લેક્ચર મિસ ન થાય એટલા માટે, બરોબર. આ બધી જ ઇન્ફોર્મેશન જે છે તમે જોઈ શકો છો અને આ જ ઇન્ફોર્મેશન્સને આપણે ફોલો કરીશું આ દિવસે, આ જ ચેપ્ટરનો આ જ લેક્ચર, બરોબર છે. અને લગભગ હું માનું છું ત્યાં સુધી લગભગ આટલા એમસીક્યુ સોલ્વ કરાવીશ, વધારે નહીં, વધારે નથી કહેતો. 10,000 પ્લસ એમસીક્યુ હું સોલ્વ કરાવડાવીશ એ અલગ. સમજો હું શું શબ્દ મારો પકડજો બેટા. 10,000 પ્લસ એમસીક્યુ હું સોલ્વ કરાવીશ, બરોબર. જ્યારે આપણો કોર્સ કમ્પ્લીટ થઈ જાય 38 ચેપ્ટર પછી ડેલી લેક્ચર, પછી ડેલી લાઈવ લેક્ચર. અને ડેલી લાઈવ લેક્ચરમાં રોજ એક પેપર સોલ્વ કરવાનું, રોજ એકાદ બે પેપર સોલ્વ કરવાના, બરોબર. જેથી હું સોલ્યુશન પણ કરાવતો રહું સાથે સાથે નવા એમસીક્યુઝ, નવા જે પેપર્સ છે એનું, બરોબર. બધા સેલ્ફ પ્રિપેર કરેલા પેપર્સ છે મારા, પ્યોર એનસીઆરટી બેઝિસ પર છે. એક પણ બારનો એમસીક્યુઝ નહીં આવે, બરોબર છે. એટલે 10,000 પ્લસ એમસીક્યુઝ તો હું સોલ્વ કરાવીશ. સોલ્યુશન તમને કરવા આપીશ એ બધા અલગ હશે પ્રશ્ન, બરોબર છે. એટલે ઘણા બધા બેનિફિટ છે કોર્સના બેટા. જેને પણ જોઈન થવું હોય એ વહેલી તકે આ કોર્સમાં જોઈન થઈ શકે છે. અને કોર્સની જે એપ્લિકેશનની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલ છે, તો ત્યાંથી પણ તમે મેળવી શકો છો. મારી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થવું હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી પણ તમે જોઈન થઈ શકો છો, બરોબર છે બેટા. અને સોશિયલ મીડિયામાં ફોલો કરવું હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી પણ બધી અપડેટ્સ તમને રેગ્યુલર મળતી રહે, તો એ પણ તમે જોઈન થઈ શકો છો. પણ એની પહેલા હજી એક ઇન્ફોર્મેશન આપી દઉં. જે વિદ્યાર્થીઓને એવું લાગે કે સર ફ્રીમાં કરવું છે, કરાવડાવો ને થોડું કરાવડાવો ને ફ્રીમાં, એમને પણ એક ઇન્ફોર્મેશન આપી દઉં. ચલો, કદાચ કોઈક વિદ્યાર્થીની પરિસ્થિતિ નબળી છે થોડીક અને એ આ કોર્સમાં જોઈન થઈ શકે એમ નથી, તો એમના માટેની આ ઇન્ફોર્મેશન છે કે યુટ્યુબમાં ગમે ત્યારે લાઈવ સેશન આપણું ગોઠવાઈ જશે. કોઈ જ ગેરંટી નહીં, મને જેટલો ટાઈમ મળશે એ ટાઈમ હું આપીશ,
બરોબર. મને ટાઈમ મળશે 1 કલાક તો હું 1 કલાક તમને ગોઠવી આપીશ. બરોબર. યુટ્યુબમાં ગમે ત્યારે લાઈવ સેશન ગોઠવાઈ જશે અને એ લાઈવ સેશન તમને કહી દઉં છું બેટા, મોર્નિંગમાં રહેશે. બધા જ લાઈવ સેશન મારા મોર્નિંગમાં રહેશે અને મોર્નિંગનો ટાઈમ બી તમને કહી દઉં છું. જો રાખીશ તો 9 વાગે રાખીશ. બરોબર. રાખીશ તો 9 વાગે રાખીશ. જો હું ફ્રી હઈશ તો લેક્ચર લઈ લઈશ. બરોબર છે. અને એમાં બધા પીવાયક્યુ સોલ્વ કરાવીશ. પીવાયક્યુઝ છે, બરોબર. ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે સારા સારા એમસીક્યુઝ એનસીઆરટી રિલેટેડ હોય એ પણ એ સોલ્વ કરાવીશ. બરોબર. બટ જેને આખે આખું બધું રિવાઇઝ કરવું હોય એ કોર્સમાં જોઈન થઈ શકે છે. આ માત્ર ને માત્ર જે વિદ્યાર્થીની પરિસ્થિતિ નબળી છે એ વિદ્યાર્થીઓ માટે છે. બરોબર. જો આટલું કરો છો તો પણ તમે પહોંચી તો શકો છો કેટલા માર્ક ખબર? અંદાજિત લગભગ 200 આજુબાજુ પહોંચી શકો છો બાયોલોજીમાં. આટલું કરશો તો જે યુટ્યુબમાં હું કરાવડાવીશ એ કરશો તમે તો એની સાથે સાથે તમે 200 અરાઉન્ડ માર્ક પહોંચી શકો છો. 150-200 અરાઉન્ડ આરામથી પહોંચી જવાશે. પણ જેનો ટાર્ગેટ છે 340 અરાઉન્ડ બાયોલોજીમાં, તો એ લોકો અવશ્ય બેટા કોર્સમાં જોઈન થઈ શકે છે. બરોબર છે. તો વધારે લાંબો વિડીયો કરતો નથી. બરોબર. જે ઇન્ફોર્મેશન આપવાની હતી એ મેં તમને આપી દીધી છે. બરોબર. તો આજનો લાઈવ સેશન બેટા અહીંયા આગળ હું ડન કરું છું. બરોબર છે. જેને પણ આ કોર્સમાં જોઈન થવું હોય એ વહેલી તકે જોઈન થઈ જાય બેટા. અને આ બધું જ ઇન્ફોર્મેશન હું ટેલિગ્રામમાં મૂકી દઉં છું, ત્યાંથી તમે મેળવી શકો છો. બરોબર છે. તો ફરી મળીએ એક નવા લાઈવ સેશનમાં. ફરીથી એક આખા પેપરનું સોલ્યુશન કરીશું ક્યારેક. જો મને જેટલો ટાઈમ મળે છે એટલો ટાઈમ હું ફાળવી આપીશ. બરોબર છે. તો ત્યાં સુધી ફરી મળીશું. જય હિન્દ, જય ભારત. એ પહેલા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો બેટા. જો ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તમારા ફ્રેન્ડ્સને પણ શેર કરી દેજો આ ચેનલ. બરોબર છે.